સ્વાગત છે તમારું મારી ચેનલ પર। તો આજે આપણે બનાવીશું પાલક પનીર। તો ચાલો બનાવીએ। સૌથી પહેલાં આપણે એક કડાઈમાં તેલ ગરમ કરી લેવાનું છે। તમે તેલની જગ્યાએ ઘી પણ યુઝ કરી શકો છો। તેલ ગરમ થઈ ગયા પછી એમાં આપણે 1 ચમચી જીરું નાખી દેવાનું છે। એના પછી આપણે 2 તેજપત્તા નાખવાના છે। તેના પછી 4-5 કાળા મરી નાખી દઈશું। તેના પછી 3 લવિંગ, તેના પછી 4 મરચાંનો પેસ્ટ નાખી દઈશું। પછી આદુ લસણની પેસ્ટ નાખી દઈશું। હવે આપણે આમાં 2 ઝીણી સમારેલી ડુંગળી નાખી દેવાની છે। ડુંગળી બ્રાઉન થઈ જાય તેના પછી આપણે 2 ઝીણા સમારેલા ટામેટા નાખી દેવાના છે। અને તેના પછી ચપટી હિંગ નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું। અને હવે થોડું પાણી નાખી દઈશું। હવે આપણે આમાં 1 ચમચી હળદર નાખી દેવાની છે, 1 ચમચી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું, સૂકા ધાણાનો ભૂકો અને 1 ચમચી કસૂરી મેથી। અને કસૂરી મેથી નાખવાથી આનો સ્વાદ એકદમ સરસ આવે છે। હવે આપણે આમાં પાલકનું પેસ્ટ નાખી દઈશું। તે બનાવવા માટે મેં 1 કિલો પાલક બોઇલ કરી હતી અને તે મેં મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લીધું હતું। હવે આપણે આમાં થોડું પાણી નાખીને કૂક થવા દેવાનું છે। હવે આપણે આમાં 1 ચમચી બટર નાખી દેવાનું છે અને 2 ચપટી જાયફળનો પાવડર અને થોડું ફ્રેશ ક્રીમ। આપણે આને બરાબર મિક્સ કરી લેવાનું છે। હવે આપણે આમાં 250 ગ્રામ પનીરના ક્યુબ નાખી દેવાના છે। આ પનીરના ક્યુબને બિલકુલ શેકવાની જરૂર નથી। આપણે પાલક પનીરમાં નાખવા માટે વઘાર બનાવી લઈશું। તેના માટે 1 ચમચી જીરું નાખી દઈએ અને તેના પછી સૂકા 4 મરચાં નાખી દઈશું।
આપણે આ વઘાર પાલક પનીરમાં નાખી દેવાનો છે. છેલ્લા આપણે હવે ફ્રેશ ક્રીમ નાખી દેવાનું છે. હવે આપણું પાલક પનીર થઈ ગયું છે તૈયાર. તમે એને પરાઠાની જોડે ગરમ ગરમ ખાઓ. જો તમને આ પાલક પનીરની રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.